नमस्कार विद्यार्थी मित्रों, हूँ शांतिलाल करोड़ा। आज आप धोरण नौ फंक्शन शीखसु बराबर। धोरण नौ फंक्शन जो आप अभ्यासक्रम में परीक्षा में पूछाय तो पहलो आप फंक्शन एक्सप्रेसिंग इमोशन शू एक्सप्रेसिंग इमोशन भावना दर्शाई शू दर्शाई भावना लागणी हाँ आप जो लागण हो दर्शा एक्सप्रेसिंग इमोशन नामन फंक्शन वपराय तो एना अंदर थोड़क आए जॉय खुशी ना भाव होडनेस निराशा ना भाव हो एक्साइटमेंट उत्तेजित ना भाव उत्तेजना भाव हो पीटी दया ना भाव हो रिग्रेट पश्चाताप ना भाव हो सरप्राइज आश्चर्यचकित ना भाव हो फियर डर ना भाव हो एंगर गुस्सा ना भाव हो डिस्गस्ट मजा ना आती हो अणगमो हो भाव हो तो आ बदाज लागणीओ माटे भावना दर्शावा माटे आपणा एक्सप्रेसिंग इमोशन नामनो फंक्शन वपराय छे बराबर। तो थोड़ा चलो आपणे एनामां उदाहरणो जोईए। दुखद कॉन्ग्रेचुलेशन्स अभिनंदन ब्रेव तो पहेलो छे हाउ वाव ब्यूटीफुल हां केटलो सुंदर छे वाव हाँ तो आ केव शेनो भाव रहेलो छे एनामां हाँ विचारो वाव खुशी नो मजा आवती होय हाउ ब्यूटीफुल केटलुं सुंदर छे हाँ शेनो भाव रहेलो छे हाँ के मजा आवती होय आनंद आवतो होय सुंदर छे आपणा प्रशंसा करीए ने केटलुं सुंदर छे तो शे केव भाव रहेलो होय एनामां जुओ मित्रो हाँ तो एनामां एक्साइटमेंट आवी शके जॉय आवी शके हाँ के खुशी नो भाव छे आनंद नो भाव छे हाँ सरप्राइज आश्चर्यचकित वाव ब्यूटीफुल आश्चर्यचकित नो पण भाव रहेलो छे तो आनामां आपणे के क्या आ वाक्यमां शेनो भाव रहेलो छे आनामां पण भावना दर्शावे छे लागणी दर्शावे छे एटले आ शुं थशे एक्सप्रेसिंग इमोशन थशे बराबर। पछी बीजो वाक्य छे हाउ सेड हाँ एकदम निराशा नो सेड नो भाव रहेलो छे हाउ सेड उद्गार वाक्य उद्गार वाचक वाक्य छे के तो केटलो निराश छे तो एना मासे निराशा नी भावना रहेली छे एटले पण आ शुं थशे एक्सप्रेसिंग इमोशन थशे। अने त्रीजो वाक्य छे कॉन्ग्रेचुलेशन एक अभिनंदन हाँ खुशी नो भाव रहेलो छे कॉन्ग्रेचुलेशन्स हाँ अभिनंदन एनामां पण आनंद नो जॉय नो भाव रहेलो छे एटले आ पण शुं थशे एक्सप्रेसिंग इमोशन ब्रावो जयरे अपने सौथी मोटी सफलता प्राप्त करिए के कोई ने अभिनंदन आपता होइए हाँ तो खुशी नो भाव रहेलो छे आनामां पण ब्रावो हाँ जयरे अपने मैच खतरनाक मैच जीती जाइए तो ब्रावो हाँ ब्रावो कहीए छे तो एवी रीते पण आनामां पण शेनो जॉय नो भाव रहेलो छे अलास आमां दुख नो भाव रहेलो छे हाँ सेडनेस नो भाव रहेलो छे आ पण शुं थशे एक्सप्रेसिंग इमोशन थशे जयरे छठा नंबर नो वाक्य छे व्हाट अ पीटी हाँ आ शू दया छे एटले के दया नो भाव रहेलो छे आनामां पण एक्सप्रेसिंग इमोशन नामनो फंक्शन वपराशे वेल डन हाँ शाबाश जयरे आपणे शाबाशी आपीए कोईने तो ए पण एक भाव रहेलो छे तो आनामां पण एक्सप्रेसिंग इमोशन नो फंक्शन आवशे व्हाट अ शेम केटलुं शरमजनक छे आनामां पण एक शरमजनक भावना बतावामां आवी छे के लागणी बतावामां आवे छे तो आनामां पण क्यो फंक्शन वपराशे एक्सप्रेसिंग इमोशन नामनो फंक्शन वपराशे बेस्ट ऑफ लक हाँ एक खुशीनो बेस्ट ऑफ लक शुभेच्छा पाठवता होईए त्यारे आपणे शुभेच्छा बेस्ट विशेष पाठवता होईए त्यारे पण एक्सप्रेसिंग ऑफ इमोशन हाँ કે લાગણીઓનો ભાવ રહેલો હોય છે ગુડ આઈડિયા સારા વિચાર છે આ આપણો ઉદ્ગાર વાચક વાક્ય છે હા તો આ બધા વાક્યોમાં એક પ્રથમ આપણો ફંક્શન ગયો તો હા તો એનો ભાવ રહેલો છે આ એક્સપ્રેસિંગ ઇમોશનનો ભાવ રહેલો છે આનામાં બધા વાક્યો તમે જોયા કોઈકમાં ખુશીનો ભાવ હતો કોઈનામાં નિરાશાનો ભાવ નહોતો કોઈના ઉત્તેજનાનો ભાવ હતો હા કોઈનામાં પીટી દયાનો ભાવ હતો કોઈનામાં પશ્ચાતાપનો ભાવ હતો કોઈનામાં સરપ્રાઈઝ હા સરપ્રાઈઝ નો ભાવ હતો કોઈનામ ડર હા કોઈનામ ગુસ્સા કોઈનામ અણગમ આ બધા જયારે વાક્યોની અંદર ભાવ રહેલો હોય હા તો આ એક્સપ્રેસિંગ ઇમોશન નામનું ફંક્શન બને છે બરાબર।
चलो बीजो आपनो छे फंक्शन डिस्क्राइबिंग पास्ट इवेंट हां ઉદ્ગારની ઘટના દર્શાવવા માટે આ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ નું ફંક્શન વાપરવામાં આવે છે તો ભૂતકાળની તો આનામાં આપણે સાદો ભૂતકાળ અથવા ચાલુ ભૂતકાળ અથવા પૂર્ણ ભૂતકાળના વાક્ય હોય તો એનામાં કયો કાળ આવશે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ નામનું આ ફંક્શન આવશે તો પહેલો જ વાક્ય આપણે જોઈએ વી વેન્ટ ફોર વોક યસ્ટરડે અમે ગયા અઠવાડિયે વોક ઉપર ગયા હતા વી વેન્ટ ફોર અ વોક યસ્ટરડે અમે ગયા દિવસે અમે ગયા દિવસે વોક ઉપર ગયા હતા તો ગયા દિવસે હા ગઈકાલે ગઈકાલે અમે વોક ઉપર ગયા હતા તો આનામાં ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ રહેલી છે પછી દે વિઝિટેડ સાપુતારા લાસ્ટ યર હા તેઓએ ગયા વર્ષે હા જો ગયા વર્ષે યસ્ટરડે ગઈકાલે વિઝિટેડ હા સાપુતારા તેઓ ગયા વર્ષે સાપુતારાની મુલાકાત લીધી હતી ગયા વર્ષે એટલે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ મિનલ વોઝ વોચિંગ ટીવી હા મિનલ ટીવી જોઈ રહી છે હા પણ મિનલ ટીવી જોઈ રહી હતી હા ક્યારે જોઈ રહી હતી એ નથી પણ વોઝ છે હા એટલે જોઈ રહી હતી અત્યારે જોતી હતી એટલે પણ આ પ્રશ્ન થશે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ થશે ચિલ્ડ્રન વેર શાઉટિંગ ઇન ધ ક્લાસ હા બાળકો ક્લાસની અંદર બૂમો પાડી રહ્યા હતા હા એટલે કે આ પણ ભૂતકાળની ઘટના છે એટલે પણ આનામાં પણ કયો ફંક્શન આવશે ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ મતલબમાં કે ભૂતકાળનો કોઈ પણ વાક્ય હોય તો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ માં આવે બરાબર ભૂતકાળનો કોઈ પણ વાક્ય ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ માં આવે વી વેન્ટ ફોર અ વોક યસ્ટરડે ચલો આ કયા કારણનો વાક્ય છે આ સાદા ભૂતકાળનો વાક્ય છે ધે વિઝિટેડ સાપુતારા લાસ્ટ યર હા તે પણ સાદા ભૂતકાળનો વાક્ય છે મિનલ વોઝ વોચિંગ ટીવી મિનલ ટીવી જોઈ રહી હતી આ ચાલુ ભૂતકાળનો વાક્ય છે વોઝ વોચિંગ જોઈ રહી હતી હા જ્યારે હું રૂમમાં મિનલના રૂમમાં ગયો હા જ્યારે હું મિનલના રૂમમાં ગયો ત્યારે મિનલ શું કરી રહી હતી ટીવી જોઈ રહી હતી હા ચિલ્ડ્રન વેર શાઉટિંગ ઇન ધ ક્લાસ હા બાળકો ક્લાસની અંદર બૂમો પાડી રહ્યા હતા કયો ફંક્શન થયો ડિસ્ક્રાઇબિંગ પાસ્ટ ઇવેન્ટ બરાબર ત્રીજો વાક્ય ત્રીજો આપણો ફંક્શન છે ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ હા વર્તમાન કાળની ઘટના દર્શાવવા માટે હા વર્તમાન કાળના જે પણ વાક્યો હોય હા એ ઘટના દર્શાવવા માટે ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ નામનું ફંક્શન વાપરવામાં આવે છે ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ વર્તમાન કાળની ઘટના દર્શાવવા માટે વર્તમાન કાળની ઘટના દર્શાવવા માટે ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ નામનું ફંક્શન વાપરવામાં આવે છે યસ સિંગ્સ અ સોંગ હા યસે ગીત ગાયું યસ સિંગ્સ અ સોંગ યસે ગીત ગાયું ધ ટીચર ટેલ અસ અ સ્ટોરી એક શિક્ષકે ધ ટીચર ટેલ્સ અ સ્ટોરી હા એક શિક્ષકે અમને સ્ટોરી કીધી ચલો પહેલો વાક્ય છે યસ સિંગ્સ અ સોંગ યસ સિંગ અ સોંગ નથી પણ યસ સિંગ્સ અ સોંગ કારણ કે યસ ત્રીજો પુરુષ એકવચન છે હા કર્તા તરીકે અને ક્રિયાપદની પાછળ એસ કે ઈ એસ કારણ કે યસ છે એટલે એસ આવ્યો અ સોંગ નો અ સોંગ બરાબર તો યસ સિંગ્સ અ સોંગ પછી બીજો વાક્ય છે ધ ટીચર ટેલ્સ અસ અ સ્ટોરી હા ટીચર અમને વાર્તા કહે છે શિક્ષક અમને વાર્તા કહે છે આઈ એમ ડુઈંગ માય હોમવર્ક હું મારો હોમવર્ક કરી રહ્યો છું અત્યારની ચાલુ વર્તમાન કાળની ક્રિયા બતાવે છે આઈ એમ ડુઈંગ માય હોમવર્ક અત્યારે તું શું કરી રહ્યો છો અત્યારે હું હોમવર્ક મારું ગૃહ કાર્ય કરી રહ્યો છું દે આર પ્લેઇંગ ટેનિસ તેઓ અત્યારે શું કરી રહ્યા છે તેઓ અત્યારે ટેનિસ રમી રહ્યા છે તો આ શું થયું પ્રેઝન્ટ ઇવેન્ટ હાલમાં જે ઘટના ચાલુ છે અત્યારે જે ક્રિયા ચાલુ છે એના માટે આપણે ડિસ્ક્રાઇબિંગ પ્રેઝન્ટ ઇવેન્ટ નો ઉપયોગ કરીએ છીએ બરાબર ત્રીજો ફંક્શન પણ આપણો ક્લિયર હવે જોઈએ આપણે ચોથો ફંક્શન હા ફંક્શન નંબર 4 હા સીકિંગ ઇન્ફોર્મેશન
ચોથો આપણે જોઈએ ફંક્શન નંબર 4 સીકિંગ ઇન્ફોર્મેશન હા એનામાં શું માહિતી મેળવવા માટે આ ફંક્શન નો ઉપયોગ થાય છે બરાબર ચોથો જોઈએ આપણે સીકિંગ ઇન્ફોર્મેશન અથવા ઇન્ક્વાયરી હા માહિતી મેળવવા માટે આ સીકિંગ ઇન્ફોર્મેશન અથવા ઇન્ક્વાયરી નામનો ફંક્શન નો ઉપયોગ થાય છે તો પહેલો જે આપણે વાક્ય જોઈએ હુ ઇઝ ધેટ મેન આ માણસ કોણ છે હુ ઇઝ ધેટ મેન આ માણસ કોણ છે વોટ ઇઝ યોર નેમ આ તારું નામ શું છે વાય ઇઝ ધ બેબી ક્રાઈંગ આ તે બાળકી જે રડી રહી છે તે જે બાળકી રડી રહી છે શું કામ તે બાળકી રડી રહી છે વેન વિલ યુ ફિનિશ ધીસ વર્ક આ કામ તમે ક્યારે પૂરું કરશો વેર આર માય બુક્સ મારી બુકો ક્યાં છે વિચ શર્ટ ડુ યુ લાઈક કેવો શર્ટ તમને ગમે છે ચલો આનામાં સીકિંગ ઇન્ફોર્મેશન એટલે કે માહિતી મેળવવા માટે WH નો ઉપયોગ કરવામાં આવે અથવા સહાયકારક ક્રિયાપદનો ઉપયોગ કરવામાં આવે અને પ્રશ્ન પૂછવામાં આવે ત્યારે સીકિંગ ઇન્ફોર્મેશન અથવા ઇન્ક્વાયરી નામનો ફંક્શન બને છે બરાબર તો આપણે ચોથો ફંક્શન પણ ક્લિયર સમજી લીધું છે હવે જોઈએ આપણે પાંચમું ફંક્શન ચોથા ફંક્શન ના હજી ચાર પાંચ ઉદાહરણો જોઈ લઈએ હોમ શુડ આઈ મીટ હા હું કોને મળ્યો હા હુઝ પર્સ ઇઝ ધીસ આ કોનો પર્સ છે હું કોને મળું હા હોમ શુડ આઈ મીટ હું કોને મળું હુઝ પર્સ ઇઝ ધીસ આ પર્સ કોનું છે હાઉ મેની એપલ્સ આર ધેર ઇન ધ બાસ્કેટ બાસ્કેટ ની અંદર કેટલા સફરજનો છે હાઉ મચ વોટર ઇઝ ધેર ઇન ધ જગ જગ ની અંદર કેટલું પાણી છે હાઉ ફાર ઇઝ ધ પોસ્ટ ઓફિસ પોસ્ટ ઓફિસ કેટલું દૂર છે હા પોસ્ટ ઓફિસ કેટલું દૂર છે તો આપણે આ જોયું સીકિંગ ઇન્ફોર્મેશન અથવા ઇન્ક્વાયરી નામનું ફંક્શન બરાબર હવે આપણે પાંચમું ફંક્શન જોઈએ એમ જેને કહેવાય છે એક્સપ્રેસિંગ એબિલિટી ક્ષમતા દર્શાવવા કે તમારામાં આ ક્ષમતા છે તમે આ કરી શકો છો સપોઝ કે પેલો તમે કરી શકો માણસમાં કોઈ પણ પ્રકારની ક્ષમતા બતાવવામાં આવેલી હોય તેને આપણે એક્સપ્રેસિંગ એબિલિટી નામનો ફંક્શન તરીકે ઉપયોગ કરીએ છીએ સપોઝ કે પેલો જ ઉદાહરણ છે આઈ કેન ડ્રાઈવ અ કાર હું કાર ચલાવી શકું છું એટલે કાર ચલાવી શકું છું ધેટ મીન્સ કે મારામાં કાર ચલાવવાની ક્ષમતા છે મારામાં કાર ચલાવવાની ત્રેવડ છે એટલે આ કયો ફંક્શન બનશે એક્સપ્રેસિંગ એબિલિટી બે કેન વિન ધ મેચ તેઓ મેચ જીતી શકે છે હા તેઓ નબળા નથી એટલા પણ નબળા નથી કે તેઓ મેચ હારી જાય તેઓ મેચ જીતી શકે છે એટલે કે એનામાં પણ શું એબિલિટી બતાવેલી છે ક્ષમતા બતાવેલી છે આ પછી ત્રીજા નંબરનો વાક્ય છે રાહુલ કેન નોટ ક્લાઇમ્બ અ ટ્રી હા રાહુલ એ વૃક્ષ ઉપર ચડી શકતો નથી રાહુલ એ વૃક્ષ ઉપર ચડી શકતો નથી એટલે કે રાહુલમાં એ ક્ષમતા નથી પણ વાક્યમાં શું નથી બતાવ્યું ક્ષમતા એને વૃક્ષ ઉપર ચડી શકવાની એનામાં ક્ષમતા નથી આ પણ વાક્ય કયા ફંક્શનમાં આવશે એક્સપ્રેસિંગ એબિલિટી નામના ફંક્શનમાં આવશે પછી એક છે સી કેન નોટ સિંગ તેઓ ગીત તે ગીત એણીની છોકરી માટે આપણે સી નો ઉપયોગ કરીએ છીએ સર્વનામ શી કેન નોટ સિંગ તે ગીત ગાઈ શકતી નથી એનામાં એબિલિટી ગીત ગાવાની નથી એટલે શું એનામાં કયો ફંક્શન આવશે એક્સપ્રેસિંગ એબિલિટી ચોથો જોઈએ છઠ્ઠો જોઈએ હવે એક્સપ્રેસિંગ નેસેસિટી